વેલકમ ટુ ઇન્ડિયન ફૂડ ડાયરી। તો આજે આપણે બનાવીશું તુવેરના ટોઠા। તો જોઈએ તેની રેસીપી। સૌપ્રથમ આપણે તુવેર લઈશું, કઠોળમાં જે આવે છે તે, જે મેં 5 થી 6 કલાક પલાળી રાખેલી। હવે તેને પ્રેશર કુકરમાં નાખીને 5 થી 6 વિસલ વગાડી દઈશું। આની અંદર હવે આપણે 2 ગ્લાસ પાણી એડ કરી દઈશું। અને તેને બાફવા મૂકી દઈએ। હવે ગેસને ઓન કરીને કુકરને મૂકી દઈશું। આની અંદર મીઠું એડ કરી દઈએ। 2 મોટી ચમચી મેં મીઠું એડ કર્યું છે। હવે ઢાંકણ મૂકીને વિસલ થવા દઈશું। ટોઠા હવે બફાઈ ગયા હશે, તેને જોઈ લઈએ। બંધ કરી છે ગેસની ફ્લેમ। સરસ થઈ ગયા છે। હવે તેને જારા વડે નીકાળી દઈશું। મેં તુવેરના દાણા 500 ગ્રામ લીધા હતા। 500 ગ્રામની રેસીપી આપણે એ રીતે બનાવીશું। હવે આપણે તુવેર ટોઠાને વઘાર આપી દઈશું। સૌપ્રથમ તેના માટે મેં લીલું લસણ, લીલી ડુંગળી, ટામેટા, સૂકી ડુંગળી, આદુ લસણ મરચાંની પેસ્ટ, મરચું, અડધી ચમચી હળદર, ધાણા જીરું, હિંગ પાવડર, ખડા મસાલા, મીઠું સ્વાદ અનુસાર, ગરમ મસાલો લીધેલો છે। હવે આપણે ગેસની ફ્લેમ ઓન કરીને તપેલીને ગરમ થવા મૂકી દઈએ। ગરમ થાય છે તપેલું, તેની અંદર તેલ એડ કરીશું। તેલનું પ્રમાણ વધારે રાખવાનું છે। તેલ હવે ગરમ થઈ ગયું છે, તેની અંદર ખડા મસાલા એડ કરીશું। મસાલા શેકાઈને ઉપર આવી ગયા છે। હવે તેની અંદર લસણ, આદુ મરચાંની પેસ્ટ એડ કરીશું। હિંગ એડ કરી દઈએ। લસણ થઈ ગયું છે। હવે તેની અંદર આપણે લીલું લસણ એડ કરીશું।
સરસ રીતે તેને સતળવા દઈએ। લસણ આપણું સરસ એવું સતળાઈ ગયું છે। તુવેર ટોઠામાં લસણનું પ્રમાણ વધારે રાખવાથી તેનો ટેસ્ટ સરસ આવે છે। હવે તેની અંદર આપણે સૂકી ડુંગળી એડ કરીશું। ડુંગળીને સરસ રીતે આપણે સતળવા દઈશું। ડુંગળીનો કલર ગોલ્ડન બ્રાઉન ના થાય ત્યાં સુધી આપણે તેને સતળવા દેવાની છે। શિયાળામાં તુવેરના ટોઠા ખાવાની મજા જ કંઈક અલગ હોય છે। મહેસાણાના પ્રખ્યાત છે તુવેરના ટોઠા। ડુંગળી આપણી સરસ એવી સતળાઈ ગઈ છે। હવે આપણે તેની અંદર લીલી ડુંગળી એડ કરીશું। આ રીતે બધું સરસ મિક્સ થઈ જવું જોઈએ। લીલી ડુંગળી આપણી સરસ એવી સતળાઈ ગઈ છે। હવે તેની અંદર ટામેટા એડ કરી દઈએ।
ટામેટા આપણા સરસ એવા ચડી ગયા છે. હવે તેની અંદર બધા મસાલા એડ કરી દઈશું. મરચું એડ કરીશું, ત્યારબાદ ધાણા જીરું, હળદર પાવડર, મીઠું મેં બાફવામાં નાખેલું હતું જેથી કરીને સ્વાદ અનુસાર લઈશું. ગરમ મસાલો એડ કરીશું. હવે આની અંદર થોડું પાણી એડ કરીને મસાલાને સતળવા દઈશું. હવે મસાલાને સતળવા દઈએ આપણે. મસાલો આપણો સરસ એવો સતળાઈ ગયો છે અને તેલ પણ છૂટું થઈ ગયું છે. હવે તેની અંદર આપણે ટોઠા એડ કરીશું. હવે આ મિશ્રણને સરસ રીતે મિક્સ કરી દઈએ. હવે આની અંદર આપણે પાણી એડ કરીને થોડી વાર સિજવા દઈશું. પાણીનું પ્રમાણ એકદમ ઓછું રાખવાનું છે. હવે આના પર ઢાંકણ ઢાંકીને સિજવા દઈએ. હવે ઢાંકણ ખોલીને એકવાર આપણે ચેક કરી લઈએ. હવે ફરીથી ઢાંકણ ઢાંકીને ચડવા દઈએ થોડી વાર. હવે આપણે ટોઠા ચેક કરી લઈએ. ટોઠા આપણા સરસ એવા ચડી ગયા છે. બધું મિશ્રણ મિક્સ થઈ ગયું છે. હવે ગેસની ફ્લેમ બંધ કરીને તેમાં કોથમીર એડ કરી દઈએ. હવે આપણે ટોઠાને બ્રેડ સાથે સર્વ કરીશું. ત્યાં સુધી આપણે બ્રેડ શેકી લઈએ. ગેસની ફ્લેમ ઓન કરીને બ્રેડ શેકી દઈએ અને તાવડીને ગરમ થવા મૂકી દઈએ. તાવડી ગરમ થઈ ગઈ છે. તેની અંદર બટર એડ કરીશું અને બ્રેડને શેકીશું. બ્રેડને શેકી દઈએ. આ
આ રીતે હવે બીજી બ્રેડ શેકી દઈએ. બ્રેડ સરસ એવી શેકાઈ ગઈ છે. હવે તેને સર્વ કરીશું. ટોઠા આપણા બનીને તૈયાર છે. હવે તેને સર્વ કરી દઈએ. એક બાઉલમાં નીકાળીને તેના ઉપર ડુંગળી એડ કરીશું. મોરી સેવ એડ કરીને આ રીતે ગાર્નિશ કરી દઈશું. તેને બ્રેડ સાથે ખાવામાં આવે છે. તુવેર ટોઠા બનીને આપણા તૈયાર છે. તેને બ્રેડ સાથે ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો મારી ચેનલને લાઈક કરી, શેર કરી, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. થેન્ક યુ.